नमस्कार नर्सिस मित्रों, एम्स नागपुरनो एक पेपर छे, एनो सोल्यूशन लई तमारी समक्ष हाजर छू। जो आप नर्सिंग स्टूडेंट हो अथवा नर्सिंग एजुकेशन रिलेटेड वीडियो जोवा मांगता हो, नर्सिस रिक्रूटमेंटना वीडियो छे ये आपणी चेनल उपर अवारनवार मुकाय छे, तो खास आपने एक रिक्वेस्ट करी दऊं कि जो आप मारी चेनल ने सब्सक्राइब न करेली हो तो नवी चेनल होवाने कारणे सब्सक्राइब करशो अने भविष्य में आपणे लाइव यूट्यूब पर आवी शकीए एटली जो संख्या बढ़ थशे तो आवा विडियो नहीं बनावा पड़े, डायरेक्ट लेक्चर छे ई लई शकाशे। डिफ्यूजन पुरुलंट इन्फ्लामेशन ऑफ टीस्यू इज कॉल्ड एब्सेस, सेल्युलाइटिस, बॉइल्स के अल्सर। तो आंसर छे जयरे इन्फ्लामेशन ऑफ टीस्यू छे एटले के टीस्यू छे एने सेल छे एमां इन्फ्लामेशन होय एटले सेल्युलाइटिस कहेवामां आवे छे। सेंटर हियरिंग लॉस रिजल्ट फ्रॉम डेमेज टू, सेंटर हियरिंग लॉस छे ए सेना डेमेज ने कारणे जोवा मळे छे, ब्रेन ऑडिटरी पाथवे, ऑल्फेक्टरी नर्व, फेशियल नर्व अने ऑडिटरी नर्व। तो आंसर छे ई ब्रेन ऑडिटरी पाथवे छे एने कारणे छे सेंटर लॉस थशे, ऑल्फेक्टरी में प्रॉब्लम थशे तो श्वास वयो जाशे, ऑडिटरी में छे ई हियरिंग लॉस थशे पण सेंटर हियरिंग नहीं थाय, जे कंडक्टिव हियरिंग छे लॉस थशे, फेशियल छे ई फेस माटेनुं छे। एबनॉर्मल प्रोस्ट्यूशन ओर प्रोजेक्शन ऑफ एन ऑर्गन थ्रू ए वीकनेस इन एबडोमेन, तो एबडोमेन वॉलनी अंदर वीकनेस ने कारण कोईपण प्रोजेक्शन बारे आवी जाए एने शूँ कहवाय, एधेसिव एटले के चोटी जाऊँ, हर्निया एटले वाल्व्युलस ओर इंस्टिट्यूसेप्शन। तो आंसर छे ई हर्निया, हर्निएसन एटले के एक जगह थी बीजी जगह वॉलनी बारे निकली जाए कोईपण ऑर्गन्स, देट इज कॉल्ड हर्निएशन। हॉस्पिटल एक्वायर इन्फेक्शन इज कॉल्ड कम्युनिकेबल डिजीज, वुंड इन्फेक्शन, ड्रॉपलेट इन्फेक्शन के नोजोकोमियल इन्फेक्शन। सो आंसर इज नोजोकोमियल इन्फेक्शन। द मिनरल्स इज रिक्वायर्ड फॉर क्लॉटिंग ऑफ ब्लड, ब्लड कोगुलेशन माटे क्या फेक्टर जरूरी छे, तो बधाने खबर छे कि ब्लड क्लॉटिंग माटे कैल्शियम नी हाजरी में जे टीस्यू इंजूर थया होय यहाँथी टीस्यू फेक्टर बारे पड़शे, एमां प्रोथ्रोम्बिन साथे रिएक्ट करी अने थ्रोम्बिन बनावशे अने थ्रोम्बिन छे ए फाइब्रिनोजन पर काम करीने फाइब्रिन बनावशे अने फाइब्रिननो जाड़ो बनशे एटले यहाँथी सेल बहार जशे एटले त्यां रोकाई जशे एटले क्लॉटिंग बनी जशे। तो कैल्शियम, मैग्नेशियम, पोटेशियम अने सोडियम, तो आंसर इज कैल्शियम। कीटोन बॉडीज आर सिंथेसाइज फ्रॉम, तो एसिटाइल COA, कोलेस्ट्रोल, फॉस्फोलिपिड के ट्राइग्लिसराइड। तो आंसर छे ई एसिटाइल COA छे। तो आनी अंदर आपणे नॉर्मली छे ई त्रण प्रकारनी कीटोन बॉडी छे ई बनता होय छे, कीटोन बॉडीनी अंदर एसेटा एसेटेब, बीटा हाइड्रोक्स ब्यूटरेन, पछी एसेटन, आ बधाय छे ફેટનું ડાયજેશન કોઈપણ કારણોથી, દાખલા તરીકે ડાયાબિટીસવાળું દર્દી હોય તો એમાં કીટોન બોડીઝ બનતી હોય, અથવા તો કોઈ સ્ટારવેશન કે કાર્બોહાઇડ્રેટ લેવાનું બંધ કરી દે ત્યારે ફેટનું ડાયજેશન થતું હોય ત્યારે કીટોન બોડી છે એ બનતી હોય છે। ઇન્ફ્લામેશન ઓફ કોર્નિયા ઇઝ, કોર્નિયાના ઇન્ફ્લામેશનને શું કહેવામાં આવે છે, કન્જક્ટિવાઇટિસ જે કન્જક્ટાઇવાના ઇન્ફેક્શન ઇન્ફ્લામેશનને કહેવામાં આવે છે, ટ્રોકોમા, કેરાટાઇટિસ કે સ્ક્લેરેટાઇટિસ। તો આન્સર છે ઈ
केराटाइटिस स्क्लेरा नी अंदर जयरे इन्फ्लामेशन तरह स्क्लेराटाइटिस कहवा पर कोर्निया नी अंदर आए तरह केराटाइटिस कहमें इन्फ्लामेशन ऑफ माउथ इज कॉल्ड जेन्जिवाइटिस पेरोटाइटिस स्टोमेटाइटिस के पेरियोडेंटिस पेरियोडेटाइटिस तो आंसर है ई स्टोमेटाइटिस जिंजीवा एटले के गम्स नी अंदर सोजो आए पेरोटिड ग्लेन्स नी अंदर सोजो आए पीरियोपेरोटिक ग्लेन्स नी अंदर सोजो आए पण जे माउथ नी सोजो आए ने स्टोमेटाइटिस कहेवामां आवे छे। डिवाइस यूज टू इमोबिलाइजेशन ऑफ पेशंट इज कॉल्ड पेशंट ने मोबिलाइज करतु बंद करवा माटे कयो डिवाइस यूज करवामां आवे छे रिस्ट्रेन क्रेचिस केन्स के पिलोस पिलोस छे ए अलग माटे क्रेचिस छे चालवा माटे छे स्केन्स छे तो जे रिस्ट्रेन करीए छे ए डिवाइस एवुं छे के जे पेशंट ने हलनचलन बंद करी दे घणी वक्त आपणे पण रिस्ट्रेन करवुं ए फिजिशियन ना ऑर्डर वगर न करी शकाय बराबर छे એટલે રિસ્ટ્રેન માટે ફિઝિશિયનના ઓર્ડર જરૂરી હોય છે કોઈ પેશન્ટ એવું હોય તો એને રિસ્ટ્રેન કરવું પડે અથવા તો કોઈ ફ્રેક્ચર વગેરે હોય ત્યારે રિસ્ટ્રેન કરવું પડે ઇટ ઇઝ એ રિગાર્ડ એઝ એ પાવર હાઉસ ઓફ સેલ સેલનો પાવર હાઉસ કયું છે તો લાઇસોસોમ માઇટોકોન્ડ્રિયા ન્યુક્લિયસ અને ગોલ્જી એપિયરન્સ તો આન્સર છે એ માઇટોકોન્ડ્રિયા છે માઇટોકોન્ડ્રિયામાં જે ઓક્સિડેશન પ્રોસેસ થતી હોય છે ઓક્સિજન પ્લસ ગ્લુકોઝ બે કમ્બાઈન થાય અને કાર્બન ડાયોક્સાઇડ એટીપી એનર્જી અને વોટર છે એ ડેલી 300 ml જેટલું આપણી બોડીની અંદર બનતું હોય છે તો ઓક્સિડેશન પ્રોસેસ છે અહીંયા થાય અને એનર્જી છે એ બધી માઇટોકોન્ડ્રિયાની અંદર જ ઉત્પન્ન થતી હોય એટીપી એનર્જી એટલા માટે એને પાવર હાઉસ કહેવામાં આવે છે ડીપ વેઇન થ્રોમ્બોસિસ રેન્ડર એ પેશન્ટ એટ રિસ્ક ઓફ ડીપ વેઇન થ્રોમ્બોસિસને કારણે પેશન્ટને શેનું રિસ્ક વધી જશે શોક પલ્મોનરી એમ્બોલિઝમ હાર્ટ એટેક કે સ્ટ્રોક તો આન્સર છે એ પલ્મોનરી એમ્બોલિઝમના ચાન્સીસ વધી જશે ડીપ વેઇન થ્રોમ્બોસિસ એટલે થ્રોમ્બસ થઈ જશે અને એ થ્રોમ્બસ છે એ ચાલવા માંડશે અને પલ્મોનરી જે વેઇન આર્ટરીસ વગેરેની અંદર જાય એટલે પલ્મોનરી એમ્બોલિઝમ થવાના ચાન્સીસ વધી જાય છે વોટ્સ આર કોઝ બાય વોટ્સ વોટ્સ એટલે કે સ્મોલ ગ્રોથ ઓન સ્ક્રીન સ્કીન સ્કીન ચામડી ઉપર જે થોડોક વધારો હોય એને વોટ્સ કહેવામાં આવે છે પ્રોટોજોઆ ફંગસ વાયરસ બેક્ટેરિયા તો આપણે બધાને ખબર છે કે વોટ્સનો કોઝેટિવ ઓર્ગેનિઝમ છે એ હ્યુમન પેપિલિયોમા વાયરસ છે એટલે આમાં વાયરસ છે એ સાચો આન્સર આવશે ડિઝીઝ ઓફ ઇનર ઇયર કેરેક્ટરાઇઝ બાય રિકરન્ટ એપિસોડ ઓફ વર્ટિગોસ એટલે કે ચક્કર આવવા ટિનિટસ કાનની અંદર તમરા બોલવા ડેફનેસ સંભળાતું ઓછું થઈ જાય આવું કયા ડિઝીઝની અંદર થાય છે સિનકોપ મિનિરિયસ ડિઝીઝ ગ્લુકોમા હાઇડ્રોકેફેલસ તો આન્સર છે એ મિનિરસ ડિઝીઝ છે ઓન ધ ફર્સ્ટ ડે ફોલોઈંગ ધ લેરિન્જેક્ટમી ધ નર્સ ટોપ પ્રાયોરિટી ઓફ કેર ઇઝ પહેલા દિવસે લેરિન્જેક્ટમી લેરિંગ્સને રિમૂવ કર્યા પછી પહેલો દિવસ છે તો નર્સની ટોપ પ્રાયોરિટી કઈ હશે રિલીવ ધ એન્ઝાયટી પેશન્ટની એન્ઝાયટી રિલીવ કરવાની ટ્રેન ફોર સ્પીચ થેરાપી મેન્ટેન ધ કોમ્યુનિકેશન ઓર મેન્ટેન ધ પેટર્ન એરવે તો બધાએ આન્સર એક સરખા લાગે છે અને બધા સાચા જ છે પણ ટોપ પ્રાયોરિટીની અંદર જોવા જઈએ ત્યારે મેન્ટેન ધ પેટર્ન એરવે કદાચ ઓપરેશન પછી એને ઇન્ફ્લામેશન કે કંઈ પણ થાય અને એનો એરવે પેટર્ન ન રહે તો એને તકલીફ પડે એટલા માટે ટોપ પ્રાયોરિટી નર્સની એ હોય કે એનો એરવે છે એ પેટર્ન રાખે ખુલ્લો રાખે ઓક્સિજન એન્ડ કાર્બન ડાયોક્સાઇડ આર એક્સચેન્જ ઇન ધ પ્લેસેન્ટા થ્રુ ધી પ્રોસેસ ઓફ
facilitated transport, diffusion, active transport and pinocytosis. तो आंसर छे ई डिफ्यूजन. तो जेवी रीतनों आपड़ा लंग्स नी अंदर जे प्रोसेस थी एक्सचेंज थाय छे एवुज प्लेसेंटा नी अंदर पण सेम प्रोसेस थाय छे. ब्रोकास एरिया एटले के आपड़ो स्पीच आपड़े बोलवानुं जे सेंटर छे ए इज प्रेजेंट इन विच लोब ऑफ सेरिब्रम. मगजना कया लोबनी अंदर होय छे? फ्रंटल लोब, पेरेटल लोब, ऑक्सिपिटल लोब अने टेम्पोरल लोब. तो सीम्पल एक ज वस्तु आपणे याद ना आवे तो क्या हाथ मूकीए? ज्यां हाथ मूकीए ए लोब. बराबर, कई वस्तु आपणे याद ना आवे ने याद करवा माटे ज्यां एने स्टिम्युलेट करवा माटे આગળના માથા ઉપર આપણે હાથ મૂકતા હોય છે તો ફ્રન્ટલ લોબ. ઇન્સ્ટ્રુમેન્ટ યુઝ ટુ મેઝર ધ બ્લડ પ્રેશર ઇઝ કોલ્ડ. બ્લડ પ્રેશર માપવાના મશીનને શું કહેવામાં આવે છે? સ્પિગ્મોમેનોમીટર, પલ્સ ઓક્સિમીટર, થર્મોમીટર કે સ્પાયરોમીટર? તો આન્સર છે એ સ્પિગ્મોમેનોમીટર, અને બીપીયુ ઇન્સ્ટ્રુમેન્ટ પણ કહે છે. સિવિયર ડિસ્મિયા એટલે કે શ્વાસ છે ન લઈ શકાય. ઓર્થોપનિયા એટલે કે સૂએ ત્યારે ન લઈ શકે પણ બેઠા કન્ડિશનની અંદર લઈ શકે એવું. પેલર, ટેકીકાર્ડિયા એટલે કે પલ્સ રેટ છે એ 100થી ઉપર વહી જાય. ફ્રોધી બ્લડ ટીન સ્પુટમ, સ્પુટમની અંદર ફ્રોધી એટલે કે ફીણા ટાઈપનું આવે એ કેમાં જોવા મળે છે? તો પલ્મોનરી એડીમા, લેફ્ટ હાર્ટ ફેલ્યુલર, રાઇટ હાર્ટ ફેલ્યુલર, કન્જેસ્ટિવ હાર્ટ ફેલ્યુલર. તો આની અંદર આવશે પલ્મોનરી એડીમા. પલ્મોનરી એડીની એડીમાની અંદર સિવિયર ડિસ્મિયા, ઓર્થોપનિયા, પિલર અને ટેકીકાર્ડિયા જોવા મળે છે. રાઇપનિંગ ઓફ સર્વિક્સ અકર ડ્યુરિંગ વિચ સ્ટેજ ઓફ લેબર. લેબરના ચાર સ્ટેજ છે, એમાં કયા સ્ટેપની અંદર સર્વિક્સ રાઇપનિંગ થાય છે? ફર્સ્ટ સ્ટેજ, સેકન્ડ સ્ટેજ, ફોર્થ ઓર થર્ડ? તો આન્સર છે એ ફર્સ્ટ સ્ટેજ. એડેપ્ટિવ મેકેનિઝમ ઓફ ગિવિંગ એક્સક્યુઝ. એક્સક્યુઝ આપવા કે હું કેમ પાસ ન થયો, માર્ક્સ કેમ ઓછા આવ્યા વગેરે. વેન એ પર્સન કાન્ટ સોલ્વ ધ પ્રોબ્લેમ. પરીક્ષામાં પાસ ન થઈ શકે પછી કંઈક એક્સક્યુઝ આપવા, એને શું કહેવાય? પ્રોજેક્શન, સબસ્ટિટ્યુટ, રેશનલાઇઝેશન કે કમ્પન્સેશન? તો આન્સર છે એ રેશનલાઇઝેશન. સનલાઇટ ઇઝ ધ રિચેસ્ટ સોર્સ ઓફ વિચ વિટામિન. કયા વિટામિન છે એ સનલાઇટમાંથી મળે છે? બી, ડી, એ અને સી. તો આન્સર છે એ વિટામિન ડી છે. એ આપણને સનલાઇટ, ખાસ કરીને સવારનો કમળ તડકો હોય ત્યારે સનલાઇટમાંથી વિટામિન ડી છે એ મળે છે. બાકી બપોરે ઉભા રહ્યો તો ઓગળી જાય. તો પંચાયત રાજ એજન્સી એટ બ્લોક લેવલ. બ્લોક લેવલ એટલે કે તાલુકા લેવલે પંચાયત રાજ એજન્સી છે એનું નામ શું છે? ગ્રામ પંચાયત, બ્લોક પંચાયત, પંચાયત સમિતિ કે જિલ્લા પરિષદ? તો ગ્રામ પંચાયત છે ગ્રામ લેવલે હોય છે, બ્લોક પંચાયત હોતી નથી, પંચાયત સમિતિ છે એ તાલુકા લેવલે હોય છે અને જિલ્લા પરિષદ છે એ જિલ્લા લેવલે હોય છે. તો પંચાયત સમિતિની અંદર બધાય ગામના સરપંચો અને બીજા લોકો છે એની એક કમિટી બનેલી હોય અને એ સમિતિને બ્લોક લેવલે એટલે કે તાલુકા લેવલે કામ કરતી હોય છે. તો આન્સર છે એ પંચાયત સમિતિ. ઇમ્યુનાઇઝેશન ગીવ અસ વિચ ટાઈપ ઓફ ઇમ્યુનિટી. ઇમ્યુનિટી કઈ પ્રકારની આપે છે? આર્ટિફિશિયલ, પેસિવ, પેસિવ ઓર નેચરલ, એક્ટિવ? આન્સર છે ઇમ્યુનિટી આપણને છે એક્ટિવ મળતી હોય છે. જ્યારે આપણે ઇમ્યુનિટી ઇમ્યુનાઇઝેશન કરીએ, કોઈ પણ વેક્સિન લઈએ ત્યારે એક્ટિવ ઇમ્યુનિટી છે આપણે બનતી હોય છે અને વેક્સિનના લીધા પછી તરત નથી બનતી પણ અરાઉન્ડ એક મહિના પછી છે આ એક્ટિવ ઇમ્યુનિટી બનતી હોય છે. જ્યારે આપણે તાત્કાલિક જરૂર પડે તો આપણે
પેસિવ ઇમ્યુનિટી લેવી પડે. દાખલા તરીકે કોરોનાની અત્યારે કોઈ વેક્સિન નથી, તો આપણે એક્ટિવ વેક્સિન ઇમ્યુનાઇઝેશન નથી લઈ શકતા, પણ પેશન્ટ રિકવર થાય ને એનામાંથી પ્લાઝમા લઈએ તો આપણને પેસિવ ઇમ્યુનિટી આવી શકે. પ્રિન્સિપલ યુઝ ઇન ક્લોઝ ચેસ્ટ ડ્રેનેજ. ચેસ્ટ ડ્રેનેજ છે, બંધ ચેસ્ટ ડ્રેનેજ જે અત્યારે તો ડબ્બા જેવું આવે અને એને તમે એર કાઢી અને ફિક્સ કરી દો એટલે નેગેટિવ એર છે એ આપે. અને પેલા છે વોટર સીલ ડ્રેનેજ છે એ મૂકાતા, જેને કારણે એર છે પાછી ન જાય અને જે બી બગાડ હોય ત્યાંથી નીકળતું રહે. તો ગ્રેવિટી પોઝિટિવ પ્રેશર સક્શન ઓર ગ્રેવિટી નેગેટિવ પ્રેશર સક્શન ઓર એમ્બ્યુલિઝમ કે પોસ્ચર, તો આન્સર છે એ ગ્રેવિટી, એટલે કે ગ્રેવિટેશનલ ફોર્સ, એટલે કે નીચે રાખવાનું હોય ચેસ્ટની જે હોય ચેસ્ટથી નીચે રાખવાનું છે, પછી નેગેટિવ પ્રેશર બનાવીને રાખવાનું હોય છે અને એ સક્શન કરતું હોય છે કેમ કે નેગેટિવ પ્રેશરને કારણે. યુનિટ પ્લાનિંગ પ્રોવાઈડ અ સાઉન્ડ બેસિસ ઓફ ઇમ્પ્લિમેન્ટેશન પ્લાનિંગ રીપ્લાનિંગ કે ઇવોલ્યુશન. તો આપણે કોઈ પણ યુનિટ પ્લાનિંગ કરતા હોઈએ તો એ આપણે ઇવોલ્યુશન માટે કરતા હોઈએ છીએ. તો આન્સર છે ઇવોલ્યુશન. નોર્મલ એડલ્ટ હાર્ટ રેટ 60 થી 90, 120 થી 160, 40 થી 60, 100 થી 120. તો આની અંદર એપ્રોપ્રિએટ આન્સર જોઈએ તો 60 થી 90 છે. આમ નોર્મલી 100 લાગ્યો હોય છે, 60 થી 100 નોર્મલ ગણાય. 60 થી નીચે છે બ્રેડી કાઢ્યા અને 60 થી ઉપર જાય તો 100 થી ઉપર જાય તો ટેકી કાઢ્યા એડલ્ટની અંદર. નોર્મલ પલ્સ ઓક્સિમીટર રીડિંગ ઇઝ, તો આની અંદર 90 પલ્સ રેટ છે, 94 ઓક્સિજનની માત્રા છે, પછી 80 અને 89, 95, 99, 70, 89. તો 90થી ઓછું નોર્મલી છે આપણું ઓક્સિજન લેવલ છે એ 95થી ઉપર હોવું જોઈએ. તો 95નો ઉપર છે 3માં છે, પણ અહીંયા પલ્સ છે વધારે છે. જ્યારે આની અંદર આ પલ્સ બાળકની છે, નાનાની છે, મોટાની છે, કંઈ આપેલું નથી, બરાબર છે. એટલે આ બાળકની હોઈ શકે, બરાબર છે. તો નોર્મલ આન્સર છે એ ત્રીજું છે, 95, 99%. બ્રેક ઇન કન્ટિન્યુટી ઓફ બોન, બોનના કન્ટિન્યુટીમાં બ્રેક થવું એને શું કહેવામાં આવે છે? ફ્રેક્ચર, સ્પ્રેઇન, ડિસ્લોકેશન કે સબલ્યુલેક્શન. તો આન્સર છે ફ્રેક્ચર. વેક્સિનેશન અગેન્સ્ટ મમ્સ કેન પ્રિવેન્ટ. મમ્સની અગેન્સ્ટમાં વેક્સિનેશન કરવાથી શું પ્રિવેન્ટ થશે? હાઇડ્રોસીલ, એટલે કે જે સિરસ ફ્લૂટ છે એ સ્ક્રોટમની અંદર ભરાઈ જશે. ઓર્ચાઇટિસ, એટલે કે ટેસ્ટિસની અંદર સોજો આવી જશે. વેરિકોસીલ, એટલે કે વેઇન ઇનલાર્જમેન્ટ થશે. પછી અનડિસ્ટેન્ડેડ ટેસ્ટિસ, એટલે કે એબડોમનની અંદરથી જે ટેસ્ટિસ છે એ નીચે નહીં આવ્યા હોય. તો આન્સર ઇઝ ઓર્ચાઇટિસ, કેમ કે મમ્સનો કોમ્પ્લિકેશન છે એ ઓર્ચિટાઇટિસ છે. રેગ્યુલેશન ઓફ પીએચ વિધિન ધ બોડી ઇઝ ડન બાય. આપણી બોડીની અંદર જે હાઇડ્રોજન પોટેન્શિયલ હાઇડ્રોજન લેવલ છે પીએચ, એ કેનાથી મેન્ટેન થાય છે? સ્પ્લીન, લીવર, હાર્ટ કે કિડની. તો કિડની છે એ જે વેસ્ટ પ્રોડક્ટને એક્સક્રીટ કરવાનું કામ કરે છે, યુરિયા, યુરિક એસિડ વગેરેને કાઢવાનું કામ કરે છે, અને પીએચ મેન્ટેન કામ કરે છે, એટલે કિડની આન્સર હશે. ઇન ધ મેડિકેશન એડમિનિસ્ટ્રેશન સ્ટેટ, મીન્સ સ્ટેટનો મતલબ શું થાય? ગીવ ઇમિડિયેટ, ગીવ બિફોર મીલ, ગીવ આફ્ટર મીલ ઓર ગીવ એવરી ડે. તો આન્સર છે ગીવ ઇમિડિયેટ. વેન ફર્ટિલાઇઝ ઓવમ ઇઝ ઇમ્પ્લાન્ટ
आउटसाइड द यूट्राइन केविटी। यूट्राइन केविटीनी बारे जयरे इम्प्लांट थे त्यारे शू कहेवामां आवे छे, तो ओवरियन सीस्ट एक टॉपिक, प्रेग्नेंसी हाइडेडी फॉर्म और एबोर्शन, तो आंसर छे एक टॉपिक प्रेग्नेंसी। फेलोपियन ट्यूब वगैरह नी अंदर इम्प्लांट थी जाए अने पेशेंट ने सीवियर पेन थवा माँडे, आ मेडिकल इमरजेंसी छे, तात्कालिक छे ऑपरेट करवा पड़से। मायोपिया करेक्टेड बाय, मायोपिया एटले के दूरनू न देखाय, नजीकनू देखाय, एटले के शॉर्ट साइटनेस कहेवाय, नजीकनी दृष्टि आपणे कहीए तो। बायफोकल लेंस, बायकॉन्वेक्स लेंस, सिलिंड्रिकल लेंस और बायकॉन्केव लेंस, तो आनी अंदर आंसर छे बायकॉन्केव लेंस छे, ई लगावाथी मायोपिया करेक्ट थई जशे। रिटन एग्रीमेंट बिट्वीन टू पीपल इज कॉल्ड, बे व्यक्तिनी वच्चे लखीने एक एग्रीमेंट करवामां आवे एने शू कहेवामां आवे, लॉ सूट, कॉन्ट्राक्ट, एग्रीमेंट के प्रोमिस, तो आंसर छे ई कॉन्ट्राक्ट। क्वेश्चन दैट रिक्वायर्ड द रिस्पोंडेंट टू मेक ए चॉइस, एक क्वेश्चन छे के जेमा जे जवाब आपवाड़ा व्यक्ति ने पासे बे अथवा बे थी वधारे ऑप्शन्स होय, तो एवाने एवा क्वेश्चन ने शू कहेशू, डायकोटोमस क्वेश्चन्स, कंटिजेंसी क्वेश्चन्स, मल्टीपल चॉइस क्वेश्चन्स, तो आंसर छे इज मल्टीपल चॉइस क्वेश्चन। ब्रोडजिंकिस साइन एंड कर्निंग साइन, आ डायग्नोसिस साइन ऑफ, आ क्यारे आपणे चेक करता है, टिटनस, मेनिंजाइटिस, एनकेफेलाइटिस के कर्निकटीरस, तो टिटनस एटले के धनुर, मेनिंजाइटिस एटले मेनिंग्स नी अंदर इन्फ्लामेशन, ब्रेन नी अंदर इन्फ्लामेशन एटले एनकेफेलाइटिस, अने ज्यारे बेबी नी अंदर ब्रेन डेमेज थाय खास करीने हाई बिलिरुबिन ने कारणे, तो एने कहेशु आपणे कर्निकटीरस, तो आनी अंदर आंसर आवशे ई छे मेनिंजाइटिस, मेनिंजाइटिस नी अंदर कर्निंग साइन छे पॉजिटिव जोवा मळशे पेशेंट ने छे, ई पेशेंट सूतू होय अने डॉग छे पकड़ी अने छाती ऊपर अडावशू एटले पेशेंट ने पेन थशे, पछी पग ऊंचा करशू तो भी पेशेंट ने बैक नी अंदर पेन थशे, तो ये साइन छे ई कर्निंग साइन पॉजिटिव गणाय। सोशल स्ट्रेटिफिकेशन इम्प्लाइज, स्ट्रेटिफिकेशन एटले के क्लासिफिकेशन जे छे समाजनू, ये सोशल इनजस्टिस, सोशल इक्वालिटी, सोशल इनइक्वालिटी और सोशल जस्टिस, तो आंसर छे ई सोशल इनइक्वालिटी। જ્યારે આપણે સામાજિકરણ અથવા તો જેને ક્લાસિફિકેશન કે વર્ગીકરણ કરીએ ત્યારે ઊંચ નીચ દેખાડવા માટે, બરાબર છે, આ હાઈ સોસાયટી, લો સોસાયટી, અથવા હિન્દુ મુસ્લિમ, અથવા હિન્દુની અંદર ફલાણા ડીકા, બરાબર, દલિત, ફલાણા ડીકડા, આ ટાઈપના જે ક્લાસિફિકેશન કરતા હોય છે એ સોશિયલ ઇનઇક્વાલિટી બતાવે છે। Involuntary passage of stool in an individual is called, कोई एक व्यक्ति है कि जेने स्टूल है ई स्टूल पर कंट्रोल नहीं, एमने पास थिया रखे छे, तो फिकल इम्पिकेशन, फिकल इनकॉन्टिनेंसी, कॉन्स्टिपेशन के फ्लेचुलेंस, तो आंसर है फिकल इनकॉन्टिनेंसी। चेंज इन बिहेवियर रिजल्टिंग फ्रॉम प्रैक्टिस, टीचिंग, लर्निंग, सब्लिमेशन एरो एंजाइटिस, तो आपणो जो बिहेवियर छे बिहेवियर ने आपणे चेंज करवा माटे कई प्रेक्टिस करी शकीए, तो आंसर छे लर्निंग।
वन ऑफ द ग्राफिक प्रेजेंटेशन फॉर द हेल्थ एजुकेशन. हेल्थ एजुकेशन आपती वक्त ग्राफिक प्रेजेंटेशन नोटिस बोर्ड चार्ट्स पोस्टर्स अने ब्लैकबोर्ड. तो आंसर जे आ चार्ट छे ई ग्राफिक प्रेजेंटेशन छे. बीजा बधा छे ई बीजी रीतना आपणे यूज करी शकीए, पण ग्राफिक प्रेजेंटेशन करवू होय त्यारे चार्ट्स नी जरूर पड़शे. इंक्रीज लेवल ऑफ थायरोइड रिलीजिंग हार्मोन अथवा बीजू नाम कहीए तो थायरोइड स्टिम्युलेटिंग हार्मोन इज सिक्रेटेड. क्यारे छे ई टी एस एच छे ए वधी जशे. हाइपरथायरोडिज्म, थायरोइड कैंसर, टिटनी अथवा हाइपोथायरोडिज्म. तो तमने जणावी दऊं आंसर छे हाइपोथायरोडिज्म छे. हाइपोथायरोडिज्म नी अंदर जे थायरोक्सिन हार्मोन छे ए ओछू हशे, एटले के टी थ्री टी फोर छे ए लेस हशे, ओछा हशे, पण एने स्टिम्युलेशन करवावाळो हार्मोन छे ए वधारे हशे. केम के एने वधारे स्टिम्युलेशन करशे तो पण उत्पन्न नथी थतो. डिसऑर्डर कोज बाय लेक ऑफ इन्सुलिन. इन्सुलिननी खामीने कारणे कया डिसऑर्डर जोवा मळे छे? डायाबिटीस इन्सिपिडस, डायाबिटीस मलाइटस, गोइटर के हाइपरकोर्टिज्म. तो एडीएच ने कारणे छे, डायाबिटीस इन्सिपिडस थाय छे, अने डायाबिटीस मलाइटस छे इन्सुलिन ने कारणे थाय छे. ज्यारे गोइटर छे ई आयोडीन ने खामीथी थाय छे. अने तो आंसर छे ई डायाबिटीस मलाइटस छे. हिमोप्सिस इज इन एडल्ट टेक्स प्लेस इन. हिमोप्सिस एटले के प्रोडक्शन ऑफ ब्लड सेल अने प्लेटलेट क्या बनता हुए छे एडल्टनी अंदर? तो आंसर नी अंदर लंग्स, आर्टरीज, बोन मेरो अने हार्ट. तो आंसर छे ई बोन मेरो. बोन मेरो नी अंदर आपणे ब्लड सेल बनता हुए छे. सीपीआर एंड डिफिब्रिलेशन शुड बी इनिशिएटेड इन विच काइंड ऑफ एरिथमिया. एरिथमिया एटले के एबनॉर्मल रिधम छे ए थई जाए कई, तो आपणे आ करवू जोईए. तो प्रीमेच्योर वेंट्रिकुलर कॉन्ट्रेक्शन, आर्टेरियल फिब्रिलेशन, वेंट्रिकुलर फिब्रिलेशन अने एट्रियो वेंट्रिकुलर ब्लॉक. तो आंसरनी अंदर छे वेंट्रिकुलर टेकिकार्डिया अथवा वेंट्रिकुलर फिब्रिलेशन होय, तो आ टाइपनी इमरजन्सीनी अंदर डीफिब अने सीपीआरनी जरूर पड़े. प्रोफाइलेक्टिव एडमिनिस्ट्रेशन ऑफ विटामिन ए इन चिल्ड्रन इज. विटामिन ए आपणे बाळकोमां सेना माटे आपता हुए छे? तो स्पेसिफिक प्रोटेक्शन, रिहेबिलिटेशन, हेल्थ प्रमोशन अने अर्ली डिटेक्शन. तो आंसर छे स्पेसिफिक प्रोटेक्शन. खास करीने जे आपणे डायटरी विटामिन ए नी खामीने कारणे छे ई नाइट ब्लाइंडनेस, बीटर स्पॉट, जेरोसेल्मिया वगैरह छे जोता थता हुए छे. तो आ विटामिन ए आपवाथी एटले खास करीने बाळक 6 મહિનાનું થાય ત્યાંથી કરી અને 5 વર્ષનું થાય ત્યાં લગી 17 લાખ ઇન્ટરનેશનલ યુનિટ આપી દેવાના હોય છે. પહેલો ડોઝ છે એ 9 મહિને આપીએ 1 લાખનો હોય છે. ત્યાર પછીના 8 ડોઝ બીજા છે 6-6 મહિને એ 2-2 લાખના હોય છે. પણ 6 મહિનાથી ઓછો ગેપ ના હોવો જોઈએ, કેમ કે વિટામિન એ છે એ ફેટ સોલ્યુબલ છે, એટલે લીવરની અંદર લાંબો સમય સુધી રહેતું હોય છે. એટલે જો વધારે આપવામાં આવે તો બાળકને નુકસાન કરે. ઇન્ફોર્મેશન ઇન ધ ફોર્મ ઓફ આઈડિયા, થોટ્સ, એટીટ્યુડ્સ, ફિલિંગ્સ. આવા ઇન્ફોર્મેશન આપણે આપતા હોઈએ કે જે આઈડિયા હોય, થોટ્સ હોય, વિચારો હોય, એટીટ્યુડ હોય, ફિલિંગ્સ હોય, તો એને નોઇઝ કહેવાય કે ચેનલ કહેવાય કે સેન્ડર કહેવાય કે મેસેજ કહેવાય. તો આ આઈડિયા, થોટ્સ વગેરે આવતા હોય એને આપણે મેસેજ કહેશું. એપિટેક્સિસ મીન્સ ફોરેન બોડી ઇન નોઝ, નેઝલ પોલિપ્સ, નેઝલ ફ્રેક્ચર કે નેઝલ બ્લીડ. તો એપિલેપ્સી મીન્સ નેઝલ બ્લીડ. ઓર્ગેનિઝમ કોઝ ગેસ ગેંગ્રીન. ગેસ ગેંગ્રીન કયા ઓર્ગેનિઝમને કારણે થાય છે? તો જે બેક્ટેરિયા છે ક્લોસ્ટ્રિડિયમ ટેટાની, ક્લોસ્ટ્રિડિયમ
perfringes, clostridium, histolyticulum, clostridium novi. आंसर छे ई क्लोस्टिडियम परफ्रिंजिस। डायरेक्ट विजुअलाइजेशन ऑफ गैस्ट्रोइंटेस्टाइनल सिस्टम बाय मींस ऑफ लाइट एंड फ्लेक्सिबल ट्यूब अलोंग विथ बल्ब। एंडोस्कोपी, सिस्टोस्कोपी, ब्रोंकोस्कोपी और हिस्टोस्कोपी। तो एंडोस्कोपी मीन्स लुक इन टू, जे जी आई ट्रेक ने अंदर जुए, ने एंडोस्कोपी कहवाय। आपणे ब्लेडर वगैरह नी अंदर जोवू होय त्यारे सिस्टोस्कोपी कहेवामां आवे छे। लंग्स अने ब्रोंकस नी अंदर जोवानुं होय त्यारे ब्रोंकोस्कोपी कहेवामां आवे छे। यूट्रस नी अंदर जोवानुं होय त्यारे हिस्टोस्कोपी कहेवामां आवे छे। तो आंसर छे एंडोस्कोपी। पेप स्मीयर इज यूज्ड फॉर द डायग्नोसिस ऑफ सी ए सर्विक्स, सी ए ब्रेस्ट, सी ए ओवरी और सी ए ब्लेडर। तो आंसरनी अंदर आवशे पेप स्मीयर छे आपणे सी ए सर्विक्स माटे करीए छीए, ज्यारे ब्रेस्ट माटे छे मेमोग्राफी छे, सी ए ओवरी माटे ए ट्रांस वजाइनल अल्ट्रासोनोग्राफी करावी शकाय अने सी ए 125 પણ કરાવી શકાય, સી એ બ્લેડર માટે છે એ આપણે સિસ્ટોસ્કોપી કરી શકીએ। लिम्फोमा इज ए डिजीज ऑफ, लिम्फोमा केनो डिजीज छे, ब्लड वेसल, लीवर, हार्ट अने इम्यून सीस्टम। तो आंसर इम्यून सीस्टम छे। द फॉलोइंग पोजिशन इज यूज टू रिलीव द डिस्मिया इन पेशेंट। पेशेंट ने डिस्मिया ओछा करवा माटे, श्वास चढ़तु होय, श्वास ने ओछू करवा माटे कई पोजिशन आपवानी होय छे? टेंडनबर्ग, सुपाइन, फाउलर्स और प्रोन। तो आंसर छे फाउलर पोजिशन अथवा कार्डियक पोजिशन जयरे आपीए त्यारे पेशेंट जे मसल छे ए रिलेक्स थाय अने एने श्वास में ओछू, खास करीने सीओपीडी ना पेशेंट होय एने आ फाउलर पोजिशन में बहु सारू रहे। विच वन इज द नार्कोटिक ड्रग्स, आमां ड्रग्स आपेले छे पेरासिटामोल, पेंटाप्राजोल, कोडिन अने एमसेट। तो पेरासिटामोल छे एंटीपायरेटिक छे, पेंटाप्राजोल छे ई पीपीआई એટલે પ્રોટોન પંપ ઇનહિબિટર છે જે હાઇડ્રોક્લોરિક એસિડ ઓછું કરે છે। કોડિન છે એ નાર્કોટિક ડ્રગ્સ છે અને એમસેટ છે એ એન્ટી ઇમેટિક ડ્રગ્સ છે। તો આન્સર કોડિન। વિચ ઓફ ધી હાર્ટ ડિઝીઝ ઇઝ એ સાયનોટિક હાર્ટ ડિઝીઝ, જેમાં સાયનોસિસ જોવા મળતું હોય છે? તો ટેટ્રોલોજી ઓફ ફ્લોટ્સ, पेटर्न डक्स आर्टरियोसिस, आर्टरियल सेप्टल डिसीज और वेंटिकुलर सेप्टल डिसीज। तो आंसर छे टेट्रोलॉजी ऑफ फेलोट्स। कंपोजिशन ऑफ ब्लड ट्रांसफ्यूजन टू हिमोफिलिक पेशेंट इज, हिमोफिलिना पेशेंट ने क्यों कंपोजिशन आपवामां आवशे? प्लासेंटा, पेकेज सेल और क्रायोपिस प्रेसिपिटेट और प्लेटलेट। तो आंसर छे ई क्रायो प्रेसिपिटेट। एन ओपनिंग ऑफ सर्जिकल वुंड एज्ड इज कॉल्ड वुंड एविस्रिएशन, वुंड रप्चर, वुंड एप्रोक्सिमेशन और वुंड डेस्क्रीन। तो आंसर छे ई हुन डेस्क्रीन। वन बेसिक हेल्थ वर्कर એટલે કે મલ્ટીપર્પઝ વર્કર અથવા મલ્ટીપર્પઝ હેલ્થ વર્કર ફોર 1000 પોપ્યુલેશન વોઝ રિકમેન્ડેડ બાય 1001 MPW રાખવું કોણે રિકમેન્ડ કરેલું? ચડા કમિટી, મુખર્જી કમિટી, ભોર કમિટી કે મુદિલેર કમિટી? તો આન્સર છે એ ચડા કમિટી। ધ કાસ્ટ સિસ્ટમ ઇઝ, કાસ્ટ સિસ્ટમ એટલે કે જાતિ સિસ્ટમ કેના આધારે છે? રિલિજિયસ ઇન્સ્ટિટ્યૂટ, પોલિટિશિયલ પોલિટિક ઇન્સ્ટિટ્યૂટ,
સોશિયલ ઇન્સ્ટિટ્યૂટ ઓર ઇકોનોમિક ઇન્સ્ટિટ્યૂટ. તો આ રિલિજિયસમાં નથી, આ પોલિટિક્સમાં નથી, ઇકોનોમિકમાં નથી, પણ સોશિયલ ઇન્સ્ટિટ્યૂટ છે. ડિસ્ટેન્શન ઓફ રિનલ પેલ્વિસ, રિનલ પેલ્વિસમાં ડિસ્ટેન્શન જોવા મળે છે, કોઝ બાય ઓબસ્ટ્રક્શન ઓફ નોર્મલ યુરિન ફ્લો. યુરિન ફ્લો છે એ રોકાઈ જતો હોય છે, એને શું કહેવામાં આવે છે? તો રિનલ ફેલ્યુર, રિનલ કેલ્ક્યુલી, રિનલ પછી હાઇડ્રો નેફ્રોસિસ ઓર પોલિસિસ્ટિક કિડની. તો આન્સર છે હાઇડ્રો નેફ્રોસિસ કહેવામાં આવે છે જ્યારે રિનલ પેલ્વિસની અંદર ઓબસ્ટ્રક્શન અને ભરાવો જોવા મળે છે. જ્યારે રિનલ કેલ્ક્યુલી એટલે કે સ્ટોન છે એ, અને ફેલ્યુર છે એ કિડની કામ કરતી બંધ થઈ જાય ત્યારે. વોટ કેર હેઝ ટુ બી ટેકન બાય પેશન્ટ આફ્ટર માસ્ટેક્ટમી. માસ્ટેક્ટમી પછી એટલે કે બ્રેસ્ટ રિમૂવ કર્યા પછી, રેડિકલ હોય કે ટોટલ બ્રેસ્ટ રિમૂવલ હોય એને માસ્ટેક્ટમી કહેવામાં આવે છે. તો પેશન્ટે શું કરવાનું? તો કે ટેક બીપી ઓન ધેટ હેન્ડ, એ હાથમાં બીપી લેવાનું, અથવા તો જે સાઈડ ઉપરથી માસ્ટેક્ટમી થઈ ત્યાં જ હાથમાં લેવાનું. પછી ઇટિંગ લોટ ઓફ ડેરી પ્રોડક્ટ, પછી છે ડૂ ગાર્ડનિંગ, બગીચો કરવો. પછી એવોઇડ ધ સ્ટ્રેસિયસ એક્ટિવિટી, કે એકદમ ભારે કામ છે એ નહીં કરવાનું. તો આન્સર છે એ એવોઇડ ધ સ્ટ્રેસિયસ એક્ટિવિટી. જીન વર્ક ઇન, જીન છે આપણા જે ક્રોમોઝોમ છે એ કેવી રીતના કામ કરે છે? સ્ટ્રેટ, પેર્સ, ગ્રુપ કે સિંગલ. તો આન્સર છે એ આપણા જીન છે, અથવા આપણા જે ક્રોમોઝોમ છે એ પેરની અંદર કામ કરતા હોય છે, બરાબર છે? તો નોર્મલી આપણે જે 44+2 બરાબર 46 પેર હોય છે, આ 23 પેર હોય છે, 46 આ ક્રોમોઝોમ હોય છે. ફાર્મર લંગ્સ ઇઝ મેનિફેસ્ટેડ બાય, ફાર્મર લંગ્સ શેના કારણે થાય છે? કોટન ફાઈબર, પોલન, લીડ પાર્ટિકલ્સ કે ગ્રેન ડસ્ટ. તો આન્સર છે એ ગ્રેન ડસ્ટ. ફિઝિયોલોજિકલ રિસ્પોન્સ ટુ હીટ, કોઈ પણ જગ્યાએ આપણે હીટ આપીએ તો આપણા શરીરનો શું રિસ્પોન્સ ત્યાં જોવા મળે છે? તો વાજો કોન્સ્ટ્રિક્શન, વાજો ડાયલેશન, સિવરિંગ કે લોકલ એનેસ્થેસિયા. તો આન્સર છે એ વાજો ડાયલેટેશન. વિચ ઇઝ ધ લોંગેસ્ટ વેઇન ઇન ધ હ્યુમન બોડી, આપણા શરીરમાં મોટામાં મોટી વેઇન કઈ છે? ગ્રેટ સેફિલસ, ગ્રેટ સેફિનિયસ, પપલિયલ, ઇલિયા કે ફિમોરલ. તો આન્સર છે એ ગ્રેટ સેફિનિયસ. વિચ ઇઝ અ પ્રાઇમરી ગ્રુપ, કયો ગ્રુપ છે એ પ્રાઇમરી ગ્રુપ છે? ફેમિલી, લેબર, સોશિયલ વર્કર અને સ્ટુડન્ટ ગ્રુપ. તો આન્સર છે એ ફેમિલી. તો મિત્રો, આપણે આ એક સરસ મજાનો વિડીયો જોયો. આશા કરું છું આપને આ વિડીયો પસંદ આવ્યો હશે, અને વિડીયોની અંદર લાઇક કોમેન્ટ કરતા રહેજો, જેના કારણે બીજો વિડીયો બનાવવાનું ઉત્સાહ વધે. અને જે લોકોએ ફરીથી કહું સબસ્ક્રાઇબ ન કર્યું એ સબસ્ક્રાઇબ કરજો, જેને કારણે આપણે લાઈવ વિડીયો છે ડાયરેક્ટ યુટ્યુબ ઉપર લઈ શકીએ. આ સાથે જ આપનો આભાર.